ગામમાં વરસાદ વરસ્યો છે, ઓટો મારતા હું જો વરસ્યો એ હમતા ચીયું છે મારું બેટું भाई यहाँ पे क्या हो रहा भाई। જેલા ટમાટર દેવા તારી બાનો ઉંમરનો શું થોડુંક મોન આજ મોન બા છે તારા ઘરનો મારી પનોતીએ તને બા નાખે ઓહ કાળ મોટો ગતું સંસ્કાર આલ્યા નથી એના બાપે તારા છોકરાને હાલ દે તા નેકળમાંથી ડોહા એના બાને મળવું પડશે મારે આજ એ નાગર Oh no! ચિયું છે લ્યા લે એમ તા આયરો આય गजब बेइज्जती है। બાપ એવા બેટા ને વડ એવા ટેટા ચમલ્યા ઓમ બોલે છે તું એ ભોટ ખોર્યો પાછો ને તારો છોકરો ભોટ ખોર્યું પાછું Oh no! એટલે વ્યવસ્થિત બોલ ને કાં હમણાં વસરી નોચીશ મેલ્યું છે બાકી ભૂલ્યો નથી તો પછી હું પણ થોડા લાકડા નથી બળો એમ તા ચમ વાદના મૂળ ઉભા કરે છે શું છે શું ઈ કે ને તને કહેવા આવ્યો તો તું કામ ગાવા માંડ્યું તો મોઢા તું મારા કન આવી ટક ટક થાય નું છે પછી લોહી ના ઉકળે નાગર ઘણો લોહી ના ઉકળાબાય ને કાં ચોંક માથાનો ભીડી જાય ને તો ઠોકે ખાવી પડે તેને કહેશે ઠોક ખાવાનું તને મેં ઠોચ્યું તો ઠોચ્યું ભૂલી ગયો કેમ ઈ તો ના સમજ્યા એમ ખાધી છે બાકી હવે આવી જાય હે अबे तू है कौन तू? તો પછી આવી જાય મોરે મોરો हट बे। कौन है बे तू? મોઢા એમ તો હવે રેવા ગયા હવે હું થાકી ગયો છું મારામાં હવે સમજ રી નથી રોટી પહેલા મોઢા મોન્યો પ્રો તો મને થકવાડ્યો પ્રો શું વાત હતી મોઢા કે ને Oh no! અલ્યા તારું છોકરું કપાતર પાછું છે મને હોમું થઈ ગયું તું હજી એનો બા દીવે છે એનો બાય હજી અડાનથી હાલ તો ઈ ચોથી હાલે અલ્યા હાલત હજી ધૂળ ખાધી છે હારી શીખમણાય હવે અડા હાલવી પડશે હવે તો ઘરે વાઘ થઈ ગયા છે મારા બેટા આખા ગામમાં ફરવું છે જેનો છોકરો ધમાલ કરતો હોય ને એના બાને જ પેલો મારવો છે એટલે છોકરું સુધરે હેડ મુઈ આવું ભેગો તું ઘરે રા ને અસળીઓ બાંધી